ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એક હેલ્ધી રેસીપી લઈને આવી છું, લસોની દાલ પાલક, જે ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે. પાલક અને પચવામાં એકદમ ઇઝી એવી પાલકની રેસીપી લઈને આવી છું, જેમાંથી દાળ બનાવીશું. જેના માટે 1 વાટકી તુવેરની દાળ અને એટલા જ પ્રપોર્શનમાં નાની વાટકી મોગર દાળ લીધી છે, મગની. બંનેને એક બાઉલમાં કાઢી અને સારી રીતે ધોઈ લઈશું. અને 15 થી 20 મિનિટ માટે તેને પલાળી રાખીશું. હવે એક કુકરમાં તેને બાફવા માટે મૂકીશું. 3 થી 4 સીટી થાય એવી રીતે આપણે તેને બાફી લઈશું. બાફતી વખતે મેં થોડું ઘી ઉમેર્યું છે. 3 થી 4 સીટી થઈને આપણી દાળ બફાઈને તૈયાર છે. હવે આપણે તેનો વઘાર તૈયાર કરીશું. જેના માટે એક કડાઈમાં ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું. ઝીણું કટ કરેલું લસણ, ઝીણા કટ કરેલા મરચાં, બંનેને સાતરી લઈશું. ચપટી હિંગ. હવે તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી સાતરી લઈશું. ડુંગળી સતળાય એટલે તેમાં ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું. એને પણ કચાશ દૂર થાય એવી રીતે આપણે તેને સાતરી લઈશું. હવે તેમાં આ એક જોડી પાલકની ઝીણી કટ કરેલી હતી, કાચી જ, બાફ્યા વગર, એ ઉમેરીશું. એને પણ આવી રીતે સાતરી લઈશું. પાલકને આવી રીતે સાતરીશું એટલે તે ઓસવાઈ જશે અને ઓછી થઈ જશે. એટલે ત્યારબાદ આપણે એમાં મીઠું ઉમેરીશું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, બંનેને બધું મિક્સ કરી લઈશું. હવે એમાં આવી રીતે શાક ડૂબે એટલું પાણી ઉમેરીશું અને બધું ભેળવી લઈશું, મિક્સ કરી લઈશું. ગરમ મસાલો, અને સ્વાદ પ્રમાણે મીઠું. દાળના ભાગનું પણ મીઠું મેં અત્યારે જ ઉમેરી લીધું છે. બધું મિક્સ કરી લઈશું. હવે આ જે બાફેલી દાળ હતી એ ઉમેરી લઈશું. અને બધું મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે તેને ઢાંકીને થોડીવાર માટે 5 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ખોલીને જોઈશું, હલાવી લઈશું અને બીજી 5 મિનિટ માટે આવી રીતે એને ખુલ્લી જ કૂક થવા દઈશું. હવે આ એકદમ સરસ દાળ બની ગઈ છે. હવે લાસ્ટમાં આપણે ગેસ બંધ કરી અને કોથમીર ઉમેરી દઈશું. હવે આપણે એક વઘાર તૈયાર કરીશું. જેના માટે એક વઘારિયામાં ઘી લીધું છે, લસણની કટકી, અને ગેસ બંધ કરીને લાલ મરચું પાવડર ઉમેરીશું. અને બધો વઘાર આપણે દાળમાં એની ઉપર નાખી દઈશું.
તો આપણી પાલક દાળ તૈયાર છે. જેને આપણે ભાત સાથે, રોટલી સાથે કે પરાઠા સાથે ખાઈ શકાય છે. તો તૈયાર છે લસુની દાલ પાલક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.